પંચમહાલના સહેરા તાલુકા પંચાયત કચેરી ખાતે પાનમ મહિલા સંગઠનની મહિલાઓ મરનેગા શાખામાંથી ચલાલા સહિતના 17 ગામોની મહિલાઓ શ્રમિકોને રોજગારી આપો તેવી માંગ સાથે 2 કલાક સુધી ધરણા પર બેઠી હતી તો પાનમ સંગઠનની મહિલાઓ નગર વિસ્તારમાં રેલી સ્વરૂપે નીકળીને તાલુકા પંચાયત કચેરી ખાતે શ્રમિકોને રોજગારી મળે તે માટે લેખિત અને મૌખિકમાં રજૂઆત કરી હતી. પંચમહાલના તાલુકાના પંચાયત કચેરી ખાતે પાનમ સંગઠનની 10 ગામની મહિલાઓ મનરેગા શાખામાંથી ચાલેલી સહિત 17 ગામોની શ્રમિક મહિલાઓને રોજગારી મળે તે માટે એકત્રિત થયા હતા. પાનમ મહિલા સંગઠનની બહેનો રેલી સ્વરૂપે કચેરી ખાતે નીકળીને બસ સ્ટેશન સહિતના વિવિધ વિસ્તારોમાં ફરીને શ્રમિકોને રોજગારી આપી તેઓ અનેક સૂત્રોચ્ચાર કર્યા હતા. તાલુકા પંચાયત કચેરી ખાતે મહિલાઓ શ્રમિકોને રોજગારી આપો તેવા અનેક લખાણવાળા બેનરો સાથે 2 કલાક સુધી ધરણા ઉપર બેઠા હતા. પાનમ સંગઠનની જ્યોતિકાબેન બારિયા, સુખીબેન સહિતની મહિલાઓએ તાલુકા પંચાયત કચેરીના એટીડીઓ મહેન્દ્રસિંહ ચૌહાણ અને કિરણસિંહ સોલંકીને મનરેગા શાખા હેઠળ આવેલ ચલાલી સહિતના અન્ય 17 જેટલા ગામોની શ્રમિક મહિલાઓને રોજગારી વહેલી તકે આપવામાં આવે તે માટે લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. કોરોનાના કારણે શહેર વિસ્તારમાં રહેતા અનેક લોકોની રોજગારી છૂટી ગઈ છે. તાલુકાના અનેક ગામોને ગ્રામીણ લોકો પોતાના વતન પરત આવી ગયા હોવાથી મનરેગા શાખા હેઠળ રોજગારી મળે તે તેમનું જીવન નિર્વાહ ચલાવી શકે તેમ છે ત્યારે જિલ્લા વહીવટીતંત્ર આ ઉપરોક્ત બાબતને ગંભીરતાથી લઈને શ્રમિકોને રોજગારી મળી શકે તે માટે વિચારશે ખરા, તે તો જોવું જ બની રહ્યું. રીતેશ દરજી, ZSTV પંચમહાલ.